આજે આપણે વધેલા ચોખાના એકદમ સરસ મજાની નવી અને ટેસ્ટી રેસીપી બનાવશું। તો આપણા જે વધેલા રાઈસ હોય એને આપણે આ રીતે પહેલાં ભાગી લેવાના અને એકદમ મસળી લેવાના છે। કંઈ મસળશું તો આપણો બધો મસાલો અંદર સારી રીતે મિક્સ થશે અને બાઇન્ડિંગ કરવામાં પણ સહેલા રહેશે આપણા માટે। એટલે આ રીતે સરસ મજાને એકદમ મસળી નાખવાના છે બધા જ ચોખાને। અને આ રીતે આપણે આમ તો વધેલા રાઈસ જલ્દી ખાવાની મજા નથી આવતી, પણ આપણે જો આ રીતે રેસીપી બનાવશું તો એકદમ દાળવડા કરતાં પણ ટેસ્ટી રેસીપી બને છે। તો સૌથી પહેલાં આપણે આ રીતે સારી રીતે ચોખાને આપણે મસળી લીધા છે। હવે એની અંદર આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું। તો આપણે એની અંદર આદુ લસણની પેસ્ટ અડધી ચમચી નાખવાની છે। પછી આપણે હિંગ તો અવશ્ય નાખવી, કારણ કે રાતના ચોખા છે એટલે ગેસ થવાનો પણ ઘણાને પ્રોબ્લેમ રહે, વાસી ચોખા હોય છે તો। પછી આપણે મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે, કારણ કે ચોખામાં ઓલરેડી થોડું ઘણું આપણે મીઠું નાખેલું, એટલે માપથી નાખવાનું છે આપણે સ્વાદ અનુસાર। અને 1 થી 2 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું અહીંયા એડ કર્યું છે, અને અડધી ચમચી હળદર નાખવાની છે આપણે। અને થોડો ગરમ મસાલો નાખશું આપણે, 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો, અને ધાણા જીરું પાવડર નાખવાનો છે આપણે। ધાણા જીરું પાવડર પણ આપણે અડધી ચમચી નાખશું। અને હવે આપણે જે લીલા મરચાં લીધા છે, તીખા અને મોરા બંને લીલા મરચાંમાં લીધા, બંનેને ઝીણા સમારી લેવાના। કોથમીરને પણ એકદમ ઝીણી સમારીને આ રીતે એની અંદર નાખી દેવાની છે આપણે। કોથમીર, લીલા મરચાં અને થોડી તીખાશ હશે તો આ ભજીયાનો સ્વાદ વધારે સારો લાગે છે આપણને, એટલે તીખા અને લીલા મરચાં મેં બંને મોરાના બંને એડ કર્યા છે। જો બહુ તીખું ના ખાઈ શકતા હોય તો ખાલી મોરા લીલા મરચાં પણ એડ કરી શકાય। હવે 3 મોટી ચમચી ભરીને મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે। ચણાના લોટને એડ કરવાથી આપણે બાઇન્ડિંગ પણ સારું આવી જશે ચોખાની અંદર, અને આપણા ભજીયા સરસ મજાના બનશે। તો આ બધી જ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે નાખી દીધા છે, તો એને હવે હાથથી આપણે સરસ રીતે મસળી લેશું, એટલે બધો જ મસાલો એની અંદર આપણે એડ થઈ જાય। હવે બધો મસાલો આ રીતે સરસ રીતે મસળી લીધો, અને આ રીતનું સ્ટ્રક્ચર હોવું જોઈએ આપણા ભજીયાનું। અંદર આપણે પાણી નાખવાની જરૂર પડતી નથી, એડ કરવું જ નથી પડતું, કારણ કે એની અંદર થોડું મોઇસ્ચર હોય છે ચોખાની અંદર। હવે આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે। આપણે એક કઢાઈમાં તેલ મૂકી દઈએ, તેલ ગરમ થાય, તેલ એકદમ ગરમ નથી થવા દેવાનું, આપણે થોડું ગરમ થવા દેવાનું છે, એકદમ ઠંડુ નહીં પણ થોડું ગરમ। હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એની અંદર અડધી ચમચી જેટલો આપણે સોડા ખાંડ નાખવાનો છે, અને થોડું ગરમ તેલ નાખશું। ગરમ તેલ નાખવાથી આપણા ભજીયા એકદમ કુરકુરા અને ક્રિસ્પી બનશે, એટલે થોડું તેલ ખારો નાખવાથી આપણા ભજીયા પોચા બનશે, એટલે બંને આપણે લાસ્ટમાં નાખવાનું છે। આપણે કઢાઈમાં તેલ મૂકીએ ત્યારે થોડું ગરમ થાય પછી આપણે અંદર એડ કરી દેવાનું, અને સોડા ખાર પણ આપણે લાસ્ટમાં નાખવાનો છે। પછી આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે ગોળ ગોળ આપણે કરી, અને એકદમ પ્રેસ કરીને આપણે એને નથી કે હલકા હાથે એને ગોળ આ રીતે ગોળ કરવાનું છે। જેવો શેપ આપવો એ રીતનો આપણે શેપ આપણી મરજી મુજબ આપી શકીએ છીએ। મેં અત્યારે અહીંયા સર્કલ શેપ જ આપ્યો છે, જે આપણે દાળવડા કે બધામાં રાખીએ છીએ શેપમાં રાખીએ, કોઈ બી શેપ આપી શકીએ આપણી મરજી મુજબ। આ રીતે આપણે બધા ભજીયાને ગોળ કરી લીધા છે મેં અહીંયા, અને એકદમ પ્રેસ કરીને દબાવવાના નથી, નહીં તો અંદરથી કાચા રહે, એટલે આમ હલકા હાથે ગોળ કરવાના છે આપણે। અને એક બાજુ બરાબર તરાઈ જાય પછી જ આપણે એને ફેરવશું। જો આપણે તરત ને તરત ફેરવશું તો આ ભજીયા ભાગી જાય છે, એટલે તરત ને તરત નહીં ફેરવવાના, અને મીડિયમ ટુ લો તાપે આપણે એને તરવાના છે, એકદમ ફૂલ આંચ પર નથી તરવાના। અને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે, જો એક બાજુ આ રીતના થોડા બ્રાઉન થઈ ગયા છે એટલે હવે આપણે એને ફરવી લીધા, એટલે આપણા ભજીયા ભાગશે નહીં। બંને બાજુ એકદમ આવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તરવાના છે। જો તો આપણા ભજીયામાં સરસ મજાનો બ્રાઉન કલર આવી ગયો છે, અને આપણે ભજીયા કાઢીએ તો એની અંદર ટીશ્યુ પેપર કાં તો આ રીતનું કાગળ મૂકી દેવાનું, જે આપણે નોટબુકનું હોય, એટલે બધું વધારાનું જે તેલ હોય એ એબ્ઝોર્બ કરી લે। તો તૈયાર છે આપણા ભજીયા સરસ મજાના।